Hello students, myself Joshi Disha and I warmly welcome you on behalf of Shri Shivsha College of Commerce Management and Computer Education, and it is managed by Jain Citizens Education Society. So dear students, today we are going to start chapter number 3, that is financial arrangement of industrial unit. In that, today we are going to discuss venture capital. The above topics are already discussed in chapter number 2. So please refer your textbooks while you are going through the videos. So, concept of venture capital. So, venture capital can be called an important innovation of 20th century in finance sector. બરાબર, બહુ ઇમ્પોર્ટન્ટ ઇનોવેશન છે. બેઝિકલી એનું વર્ક છે to provide finance to the organization. Generally, it is considered as synonym of risk capital. બરાબર, એને રિસ્ક કેપિટલનું બીજું નામ તરીકે કન્સિડર કરવામાં આવ્યું છે કારણ કે વેન્ચર કેપિટલમાં થોડું રિસ્ક છે that is associated. When new industrial enterprise starts, there is more risk. In such circumstances, the capital which is invested in risky industrial units can be considered as venture capital. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન જ્યારે નવી સ્ટાર્ટ થતી હોય ત્યારે ઘણું બધું એમાં રિસ્ક અસોસિએટેડ હોય, રાઈટ? જેમ કે ફાઇનાન્સ ભેગું કરવું, ટેકનિકલ સ્કિલ્સ ને બીજી બધી સ્કિલ્સ તો કદાચ મેનેજરલ સ્કિલ્સની તો હોય એન્ટરપ્રિન્યોરમાં, પણ ફાઇનાન્સની અછત હોય છે. તો એના કારણે જ્યારે ફાઇનાન્સનો જે ગેપ છે એ ફૂલફિલ કરવા માટે વેન્ચર કેપિટલનું ડેવલપમેન્ટ કરવામાં આવે છે. તો ઇટ ઇઝ ક્વાઇટ અ રિસ્કી ફેક્ટર, રાઈટ? So, venture capital is the investment done in new industrial unit in the form of share capital, quasi-equity and sometimes in the form of debts. બરાબર, તો વેન્ચર કેપિટલ છે એ એક ટાઈપનું ઇન્વેસ્ટમેન્ટ છે કે જે નવા ઇન્ડસ્ટ્રીયલ યુનિટમાં કરવામાં આવે છે. તો કેવી રીતના ફાઇનાન્સ ઊભું કરવામાં આવે છે? તો વિથ ધ હેલ્પ ઓફ શેર કેપિટલ, ક્વોઝી ઇક્વિટી અને અમુક વાર તો ડેપ્થના ફોર્મમાં બી ઊભું કરવામાં આવે છે. જનરલી કોઈ પણ વસ્તુની તમારે શરૂઆત કરવી હોય તો એના માટે તમારે વેન્ચર કેપિટલનું રિક્વાયરમેન્ટ રહે જ્યારે તમારી પાસે પૂરતું ફાઇનાન્સ ન હોય ત્યારે, રાઈટ? સો દેટ ઇઝ ધ મિનિંગ ઓફ વેન્ચર કેપિટલ. નાઉ નેક્સ્ટ ટોપિક ઇઝ ફોર્મ્સ ઓફ વેન્ચર કેપિટલ. તો 3 ટાઈપના ફોર્મ છે, બરાબર. પહેલું છે પાર્ટનરશિપ ઇન શેર કેપિટલ. તો ટૂંકમાં આપણે શેર્સ જે પરચેસ કરીએ છીએ, બરાબર, કે બાય પરચેઝિંગ શેર્સ, ઓપ્શન્સ ઓર ચેન્જેબલ સિક્યોરિટી, પાર્ટનરશિપ ઇન ધ શેર કેપિટલ ઓફ ન્યૂ યુનિટ ઇઝ મેડ. બરાબર, કે ગમે ત્યારે આપણે કોઈ પણ ઓલાના આપણે શેર્સ પરચેસ કરીએ, રાઈટ, પાર્ટનરશિપમાં, તો એ એક આપણે એ રીતના એક ફાઇનાન્સ ઊભું કર્યું કહેવાય કે જનરલી એની હેલ્પથી આપણે કોઈ નવો યુનિટ છે એ ડેવલપ કરી શકીએ. The purpose behind that is when the new unit starts getting profit, capital can be availed by selling shares and securities, right? So ઘણીવાર એવું થાય કે ક્યારેક પછી આપણે પ્રોફિટ અર્ન કરવો હોય તો એ જે શેર્સ ને સિક્યોરિટીઝ આપણી પાસે પડ્યા છે એને આપણે જનરલી સેલ કરી દેતા હોઈએ છીએ, રાઈટ? સો દેટ ઇઝ પાર્ટનરશિપ ઇન શેર કેપિટલ. ટૂંકમાં આપણે શેર કેપિટલ છે એ પરચેસ કરીએ છીએ. સેકન્ડ પોઈન્ટ ઇઝ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. તો વેન્ચર કેપિટલ છે એ ઓબ્વિયસલી લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ છે, બરાબર, જેમાં લિક્વિડિટી નથી, બરાબર, અને એ જે એમાઉન્ટ છે ઇન્વેસ્ટમેન્ટની એ આપણને પાછી મળવાની નથી. જ્યારે આપણી ઈચ્છા હોય એ પ્રમાણે આપણને પાછી મળતી નથી, રાઈટ? સો ઇટ ઇઝ નેસેસરી ટુ હેવ ટેન્ડન્સી ફોર લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, બરાબર, કે જનરલી 5 થી 10 વર્ષનું તો વેઇટ આપણે કરવું જ પડે ટુ રિકવર ઇટ, રાઈટ? કે જ્યારે આપણને એમ થાય કે ભાઈ હવે આપણે રિકવર કરવું છે તો એઝ ઓફ ધેટ એ રિસીવ થતું નથી, રાઈટ? સો દેટ ઇઝ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. એન્ડ ધ થર્ડ વન ઇઝ પાર્ટનરશિપ ઇન management. So venture capital company provides the new unit not only with venture capital but also with professional planning, managerial skill, technology, sales arrangement
એક્સેટ્રા. બરાબર. તો એ એકલું નવું યુનિટ જ પ્રોવાઈડ નથી કરતું, પણ સાથે સાથે એ પ્રોફેશનલ પ્લાનિંગ, મેનેજરિયલ સ્કિલ્સ, ટેકનોલોજી, સેલ્સ એરેન્જમેન્ટ બધું કરી આપે છે. રાઈટ. સો વેન્ચર કેપિટલની ઘણી બધી સર્વિસીસ છે જે આપણને મળતી હોય છે. રાઈટ. તો ઇટ ઇઝ નોટિસેબલ that venture capital investment is different from bank investment. બરાબર. વેન્ચર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ છે એ બેંક ઇન્વેસ્ટમેન્ટ કરતાં અલગ છે. ઇન્વેસ્ટમેન્ટ ફોર ડેવલપમેન્ટ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ ઇન શેર્સ ઇન માર્કેટ ઇન many ways. Right. So these are the forms of venture capital. Now the next topic that we are going to discuss is stages of venture capital provision. તો એના 3 સ્ટેજીસ છે. તો પહેલું સ્ટેજ છે પ્રાઇમરી સ્ટેજ ઓફ ફાઇનાન્સ. તો ટૂંકમાં કોઈ પણ નવું યુનિટ હોય તો ફાઇનાન્સની અછત હોય જ, તો ત્યારે આપણને સીડ કેપિટલની જરૂર પડે. કે સીડ કેપિટલ એટલે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન નવી હોય ત્યારે એને ફાઇનાન્સની જરૂર પડતી હોય તો દેટ ઇઝ સીડ કેપિટલ. બરાબર. તો ઓબ્વિયસલી સીડ કેપિટલની જરૂર પડે એટલે એ પ્રાઇમરી સ્ટેજ છે. બરાબર. અને seed capital is necessary for entrepreneur to provide support to the idea or concept of his business. બરાબર. કે જનરલી સીડ કેપિટલ છે એ બહુ પ્રાઇમરી સ્ટેજ છે કે જ્યારે એન્ટરપ્રિન્યોરને સપોર્ટ જોઈએ છે કોઈ પણ આઈડિયા કે કન્સેપ્ટ ડેવલપ કરવા માટે. રાઈટ. સો દેટ ઇઝ ધ સીડ કેપિટલ એન્ડ દેટ ઇઝ ધ પ્રાઇમરી સ્ટેજ ઓફ ફાઇનાન્સ. બરાબર. કે જનરલી રિસર્ચ અને ડેવલપમેન્ટ માટે જોતું હોય છે અને સ્ટાર્ટઅપ કેપિટલ બી કહી શકીએ આપણે એને. બરાબર. તો દેટ ઇઝ અ પ્રાઇમરી સ્ટેજ. સેકન્ડ ઇઝ સ્ટેજ ઓફ એક્સપેન્શન ઓફ ન્યૂ યુનિટ. બરાબર. કે ગમે ત્યારે આપણે નવું યુનિટ સ્ટાર્ટ કરવું જોઈએ. ઓલું સીડ પ્રાઇમરી સ્ટેજ એટલે એકદમ આપણે નવું આપણે કહેવાય ને કે નવું આપણે કંપની સ્ટાર્ટ કરવાનું વિચારીએ છીએ. રાઈટ. હવે અહીંયા છે દેટ ઇઝ નવું યુનિટ સ્ટાર્ટ કરવા માટે આપણે વર્કિંગ કેપિટલની રિક્વાયરમેન્ટ હોય. બરાબર. પછી સ્ટાર્ટિંગમાં ઘણા ટાઈમ સુધી આપણને કદાચ એવું થાય કે પ્રોફિટમાં ફ્લક્ચ્યુએશન્સ થાય તો એટ ધેટ ટાઈમ ઓલ્સો વી રિક્વાયર વેન્ચર કેપિટલ. રાઈટ. અને એટ ધ ટાઈમ ઓફ એક્સપેન્શન. બરાબર. ત્યારે આપણે જ્યારે એક્સપેન્શન કરવાના હોય, લાર્જ પ્રપોર્શનમાં પ્રોડક્શન કરવાના હોય તો એટ ધેટ ટાઈમ ઓલ્સો વી નીડ venture capital. So that is at the stage of expansion of new unit. Then the third point is that is stage of purchasing other company. તો જ્યારે કોઈ પણ કંપનીને બીજી કંપની પરચેસ કરવી હોય, રાઈટ, એટ ધેટ ટાઈમ જ્યારે વેન્ચર કેપિટલની રિક્વાયરમેન્ટ હોય તો દેટ ઇઝ ધ સ્ટેજ ઓફ પરચેસિંગ અધર કંપની. રાઈટ. સો ધીસ આર ધ સ્ટેજીસ ઓફ વેન્ચર કેપિટલ કે આટલા ડ્યુરેશનમાં જનરલી વેન્ચર કેપિટલની રિક્વાયરમેન્ટ રહે છે. ઇન શોર્ટ, વેનેવર યુ આર સ્ટાર્ટિંગ સમથિંગ ન્યૂ, કોઈ પણ વસ્તુની જ્યારે આપણે નવી શરૂઆત કરતા હોય ત્યારે આપણને એ વસ્તુની જરૂર વેન્ચર કેપિટલની જરૂર પડે છે. Now the next topic that is value added services with venture capital. તો વેન્ચર કેપિટલ ફાઇનાન્સ તો પ્રોવાઈડ કરે જ છે, પણ સાથે સાથે હમણાં મેં જેમ કીધું એમ કે ઘણી બધી બીજી વસ્તુનું બી એ હેલ્પફુલ થાય છે. બીજી ઘણી બધી સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, જેમ કે પ્રોડક્શન પ્લાનિંગમાં હેલ્પ કરે છે, એના રિલેટેડ ડિસિઝન્સ લેવામાં હેલ્પ કરે છે, પછી પ્રોફેશનલ એડવાઇસીસ આપે છે. રાઈટ. અને જો આપણે લોન જોતી હોય બેંક પાસેથી તો એમાં બી આપણને હેલ્પફુલ થાય છે. ફાઇનાન્શિયલ એરેન્જમેન્ટ કરવા માટે હેલ્પફુલ થાય છે. નવા એમ્પ્લોઈઝને આપણે જો અપોઇન્ટ કરવા હોય, બરાબર, જેની બહુ ઇમ્પોર્ટન્ટ પોસ્ટ હોય કંપનીમાં, તો એમાં બી વેન્ચર કેપિટલ હેલ્પ કરે છે. પછી અગેન ફાઇનાન્શિયલ એરેન્જમેન્ટ્સ ફ્રોમ ધ બેંક એન્ડ અધર ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ, પછી રિજનલ એક્સપેન્શન, પછી સ્ટ્રેટેજિક પાર્ટનરનું સાથે રિલેશન ડેવલપ કરવામાં હેલ્પ કરે છે. પછી ઇન્ટરનેશનલ માર્કેટમાં એન્ટ્રી કરવા માટે હેલ્પફુલ થાય છે. ટેકનોલોજીકલ ફિલ્ડ આપણી એક્સપેન્ડ કરવા માટે, અપડેટ કરવા માટે હેલ્પફુલ છે. રાઈટ. એન્ડ મર્જર્સ અને એક્વિઝિશન્સનો વિચાર જ્યારે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનને આવતો હોય ત્યારે પણ વેન્ચર કેપિટલ છે એ બહુ વધારે યુઝફુલ છે. તો ઓબ્વિયસલી ફાઇનાન્શિયલ એરેન્જમેન્ટ્સ તો પ્રોવાઈડ કરે જ છે, પણ સાથે સાથે આ બીજી ઓક્સિલરી સર્વિસીસ બી છે કે જે વેન્ચર કેપિટલ પ્રોવાઈડ કરે છે. રાઈટ.
So that is the value added services. Now the next point is that is strategical contribution of venture capital. તો વેન્ચર કેપિટલ છે એ એક સ્પેશિયલ ટાઈપ છે, રાઈટ, ફોર ધ અરેન્જમેન્ટ ઓફ ફાઇનાન્સ. અને જનરલી કેપિટલ પ્રોવાઈડ કરે છે નવી ઓર્ગેનાઇઝેશન્સને અને રિસ્કી ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સને, બરાબર. અને જનરલી વેન્ચર કેપિટલ છે એ સ્મોલ અને મીડિયમ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સને માં કરવામાં આવે છે કે જેનાથી લોકો સારી ટેકનોલોજી અડોપ્ટ કરી શકે, રાઈટ. સો દેટ ઇઝ હેવિંગ હાઈ ટેકનોલોજી એટ ડિફરન્ટ સ્ટેજીસ. તો એના અલગ અલગ ફોર્મ છે, જેમ કે સીડ કેપિટલ છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ફાઇનાન્સ છે, પછી સ્ટાર્ટઅપ ફાઇનાન્સ છે, વર્કિંગ કેપિટલ છે, ડેવલપમેન્ટ ફાઇનાન્સ છે, બ્રિજ ફાઇનાન્સ છે, એક્વિઝિશન ફાઇનાન્સ છે, મેનેજમેન્ટ બાયઆઉટ ફાઇનાન્સ છે, ટર્ન અરાઉન્ડ ફાઇનાન્સ છે. તો ટૂંકમાં આ બધા ફાઇનાન્સીસ છે કે જ્યારે ઓર્ગેનાઇઝેશનના અલગ અલગ સ્ટેજીસ આવતા હોય છે ત્યારે આવી રીતના પર્ટિક્યુલરલી ફાઇનાન્સીસ છે એ પ્રોવાઈડ કરે છે, રાઈટ. સો ધીસ ઇઝ સ્ટ્રેટેજિકલ contribution of venture capital. Now the next topic, that is the requirement of venture capital in India. તો ઇન્ડિયામાં વેન્ચર કેપિટલનું હજી બહુ પ્રાઇમરી સ્ટેજ છે કે એટલી હદ સુધી વેન્ચર કેપિટલનું ડેવલપમેન્ટ થયું નથી, રાઈટ. ઇટ ઇઝ ઓન અ ઇનિશિયેટિવ બેઝિસ કે હજી એ પ્રાઇમરી સ્ટેજે છે અને એન્કરેજિંગ એફર્ટ્સ થાય છે કે જેનાથી વેન્ચર કેપિટલનું ડેવલપમેન્ટ થાય. અને બીજી વાત એ કે વિથ ધ હેલ્પ ઓફ પ્રાઇવેટાઇઝેશન, ગ્લોબલાઇઝેશન અને લિબરલાઇઝેશન હવે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સમાં વેન્ચર કેપિટલનું ઘણું વધારે ઇમ્પોર્ટન્સ જોવા મળ્યું છે ઇન્ડિયામાં બી, રાઈટ. સો દેટ ઇઝ ઇટ ઇઝ ડે બાય ડે it is developing, right. So that is it. Now the next topic is risk capital market. So risk capital market છે is such a market which provides credit to industrial enterprises through share capital and debt capital in non-secured field. Risk capital market can be classified into three types. બરાબર. તો risk capital market છે, બરાબર, એ ઓબ્વિયસલી ઇટ ઇઝ રિસ્કી, બરાબર, કારણ કે આપણે શેર કેપિટલથી કે કોઝી ઇક્વિટીથી કે ક્યારેક તો ડેપ્થથી આપણે ફાઇનાન્સ એ ઊભું કરીએ છીએ, બરાબર. ઇન શોર્ટ આપણે હાયર ઇન્ટરેસ્ટ રેટથી વસ્તુ ઊભી કરીએ છીએ અને ક્યારે એ રિકવર થશે દેટ વી ઓલ્સો ડોન્ટ નો. તો એ એક ફેક્ટર એવો છે કે જે ઇટ ઇઝ ક્વાઇટ રિસ્કી, રાઈટ. તો ત્રણ ટાઈપનું છે, દેટ ઇઝ ઇન્ફોર્મલ રિસ્ક કેપિટલ. તો આ સેક્ટર છે રિસ્ક કેપિટલનું ઇઝ પ્રોવાઇડેડ ટુ ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રાઇઝીસ મેઇનલી બાય પર્સન્સ, બરાબર. પછી વેન્ચર કેપિટલ માર્કેટ છે, તો દેટ વી ઓલ નો, બરાબર, હમણાં જ સ્ટડી કર્યું. એન્ડ ધ થર્ડ વન ઇઝ પબ્લિક ઇક્વિટી માર્કેટ, બરાબર, કે જેમાં કંપની જેના પબ્લિક ઓનરશિપ હોય, બરાબર, એ શેર્સ બહાર પાડીને રિસ્ક કેપિટલ છે એ ઊભું કરે છે, રાઈટ. સો ધીસ આર ધ રિસ્ક કેપિટલ માર્કેટ. Now, વેન્ચર કેપિટલ ઇન્ડસ્ટ્રી ઇન ઇન્ડિયા તો જનરલી ચાર ટાઈપની છે કે જનરલી કહેવાય કે ઇન્સ્ટિટ્યુશન્સ જ છે. દેટ ઇઝ ઓલ ઇન્ડિયા ડેવલપમેન્ટ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે, પછી સ્ટેટ ફાઇનાન્શિયલ કોઓપરેશન છે, પછી બેંક્સ આપે છે જેમ કે કેનફિના છે બાય કેનરા બેંક અને એસબીઆઈ કેપ્સ છે બાય સ્ટેટ બેંક્સ ઓફ ઇન્ડિયા. પછી પ્રાઇવેટ વેન્ચર્સ છે, રાઈટ, એ બી ફાઇનાન્સીસ છે એ પ્રોવાઈડ કરે છે જેમ કે ઇન્ડસ વેન્ચર કેપિટલ ફંડ, દેન ક્રેડિટ કેપિટલ વેન્ચર ફંડ એન્ડ દેન ગ્રીનલેસ ઇન્ડિયા ડેવલપમેન્ટ ફંડ. તો જનરલી આ બધી વસ્તુ છે એ ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ માટે યુઝફુલ છે. પછી ફાઇનાન્શિયલ હેલ્પ પ્રોવાઈડ કરે છે. દેન નવી ઇન્ડસ્ટ્રી સ્ટાર્ટ કરવી હોય તો વેન્ચર કેપિટલ પ્રોવાઈડ કરે છે, રાઈટ. તો ટૂંકમાં આવી રીતના નવી ટેકનોલોજી અને કે નવો યુનિટ તમે ડેવલપ કરતા હોય, રાઈટ, તો આવી બધી વસ્તુ માટે જનરલી આ બધા ઇન્સ્ટિટ્યુશન્સ છે કે જે હેલ્પ કરે છે, રાઈટ. નાઉ ધ લાસ્ટ ટોપિક દેટ ઇઝ એક્ટિવિટી ઓફ વેન્ચર કેપિટલ ફંડ્સ ઇન ઇન્ડિયા, બરાબર. તો જનરલી 7 એવી એક્ટિવિટીઝ છે, બરાબર, કે જે વેન્ચર કેપિટલ કરે છે, બરાબર.
So activity of venture capital fund in India has been presented below. તો જનરલી મેં કીધું એમ કે 7 છે બરાબર ઇન્સ્ટિટ્યુશન્સ છે કે જે વેન્ચર કેપિટલ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરે છે. તો ફર્સ્ટ વન ઇઝ IDBI વેન્ચર ફંડ. તો ઇટ વોઝ એસ્ટાબ્લિશ્ડ ઇન 1986 બરાબર, અને ઓબ્વિયસલી ઇટ ઇઝ પ્રોવાઇડિંગ વેન્ચર કેપિટલ અપ ટુ 25 મિલિયન બરાબર. તો જનરલી કેટલા પર્સન્ટેજીસ લોન પ્રોવાઈડ કરે છે એના રિલેટેડ જ છે. અને ઇટ ઇઝ પ્રોવાઇડિંગ ઇન ધ ફિલ્ડ ઓફ કેમિકલ્સ, કોમ્પ્યુટર સોફ્ટવેર, ઇલેક્ટ્રોનિક્સ, બાયોટેકનોલોજી, અનટ્રેડિશનલ એનર્જી, રિફ્રેક્શનરીઝ એન્ડ મેડિકલ ઇક્વિપમેન્ટ. તો આ બધી ફિલ્ડ છે કે જેમાં IDBI વેન્ચર ફંડ છે એ વેન્ચર કેપિટલ છે એ પ્રોવાઈડ કરે છે. સેકન્ડ વન ઇઝ ICICI વેન્ચર ફંડ બરાબર. તો એ જનરલી સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું વિથ ધ ડેવલપમેન્ટ ઓફ ટેકનોલોજીકલ એસ્પેક્ટ બરાબર. ફાઇનાન્સ પ્રોવાઈડ કરવામાં આવે જો તમારે ટેકનોલોજીકલ અપગ્રેડેશન કરવું હોય તો. એન્ડ ઇટ વોઝ સ્ટાર્ટેડ ઇન 1986 બરાબર. તો જનરલી ઇટ ઇઝ પ્રોવાઇડિંગ યુ કેપિટલ for the development of the technology. Then the next is TDICI બરાબર, and it was also developed in 1988 બરાબર, and generally it is considered as a part of IDBI and ICICI venture fund, right? And it is providing venture capital for the development of technology, right? Then the third one is IFCI Risk Capital Fund બરાબર. તો it is the oldest company and it founded Risk Capital Fund in 1975 બરાબર. Again it is and later in 1988 it was transferred into RCTC, that is Risk Capital and Technological Finance. So generally its corporation limitation is official capital is up to 250 million and its paid up capital is up to 50 million બરાબર. અને કોઈ પણ નવું ઓર્ગેનાઇઝેશન હોય, યુનિટ ડેવલપ કરવું હોય તો એના માટે RCTC છે એ ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે. અને હાઈટેક પ્રોજેક્ટ્સ હોય એમાં એ લોકો ક્રેડિટ પ્રોવાઈડ કરે છે, રાઈટ. Now the next one is Gujarat Venture Finance Limited. So Gujarat Venture Finance Limited was promoted by GIIC in 1990 and its total capital is 240 million બરાબર, in which GIIC, IDBI, World Bank, SFC and private companies have contributed બરાબર. So again it is providing credit in the form of venture capital up to 2.5 million to rupees 20 million બરાબર. કે જનરલી એ કયા ફોર્મમાં આપે છે તો શેર કેપિટલ અને કોઝી ઇક્વિટી કેપિટલ ફેક્ટર્સમાં પ્રોવાઈડ કરે છે બરાબર. અને બાયોટેકનોલોજીકલ, દેન સોફ્ટવેર, કેમિકલ્સ, પ્લાસ્ટિક્સ, એનર્જી એન્ડ સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં જનરલી એનું વેન્ચર કેપિટલ પ્રોવાઈડ કરે છે, રાઈટ. Then fifth point is that is venture capital funds of commercial banks. So State Bank of India, Canara Bank, Greenlace Bank and many other banks have founded venture capital funds. SBI Capital Market has founded venture capital fund for bringing out ideas. Moreover, it invests in share capital of new and unknown companies also. તો જનરલી વેન્ચર કેપિટલ પ્રોવાઈડ કરે છે કે શેર કેપિટલ પ્રોવાઈડ કરે છે કોને તો નવી કે અનનોન કંપનીઝને બરાબર. એન્ડ બેંક એન્ડ મ્યુચ્યુઅલ ફંડ ઇઝ ઓલ્સો ગોઈંગ ટુ એક્ઝિક્યુટ મોર વેન્ચર ફંડ સ્કીમ્સ and Greenleaf provide venture capital to the projects having high risk under India Investment Fund. So generally હાઈ રિસ્ક એસોસિએટેડ પ્રોજેક્ટ્સ હોય એમાં એ લોકો વધારે ઇન્વેસ્ટ કરે છે, રાઈટ. સો દેટ ઇઝ વેન્ચર કેપિટલ ફંડ્સ ઓફ કમર્શિયલ બેંક્સ. Then the next point is venture capital funds of private sector. So in India, certain venture capital funds have been established in private sector. IV
CF, that is Indus Venture Capital Fund, was established with the capital of rupees 210 million, right? And certain Indian and industrial institutes and companies have contributed in it. Barabar, and a management of fund invested by it is done by separate company named Venture Management Limited. અને બીજી ફેમસ કેપિટલ કંપનીઝ છે, વેન્ચર કેપિટલ કંપનીઝ છે, દેટ ઇઝ ક્રેડિટ કેપિટલ વેન્ચર ફંડ લિમિટેડ, દેન ICFC, that is 20th Century Finance Company, and Infrastructural Leasing and Industrial Services Limited. બરાબર, તો ટૂંકમાં ટેકનોલોજીકલ અપગ્રેડેશન માટે દેન હાઈલી રિસ્ક એસોસિએટેડ ઓર્ગેનાઇઝેશન્સ માટે વેન્ચર કેપિટલ છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. Then the last point is that is foreign venture capital fund. So since 1995, Indian government gave entry to foreign venture capital fund in India. Because of lack of encouraging policy of the government, number of venture capital companies is less in India and their activity is not satisfactory. But still industrial units cannot get expected promotion of venture capital in the country. સો 1995થી ફોરેન વેન્ચર કેપિટલ ફંડ છે એ સ્ટાર્ટ કરવામાં આવ્યું, રાઈટ, કે આપણું લોકલ છે એમાં એટલું સફિશિયન્સી આપણને નહોતી રહેતી, બરાબર. અને સો ધ રેટ ઓફ ટેકનોલોજી એન્ડ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ રિમેન્સ લો, વિચ સર્ટનલી હેઝ એન એડવર્સ ઇફેક્ટ ઓન ધ ઇકોનોમિક ડેવલપમેન્ટ ઓફ ધી કન્ટ્રી, રાઈટ, કે આપણે એટલું બધું ડેવલપમેન્ટ નહોતા કરી શકતા, એના માટે થઈને વી ચૂઝ ધીસ ઓપ્શન, બરાબર, કારણ કે ટેકનોલોજી અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે એ ઓછું રહેતું હતું, બરાબર. એના કારણે ઓલ ઓવર ઇકોનોમિક ડેવલપમેન્ટ આપણું હિન્ડર થતું હતું, બરાબર, સ્ટોપ થતું હતું. તો દેટ ઇઝ ઓબ્વિયસલી નોટ એન અફોર્ડેબલ ટાસ્ક. તો એના કારણે આનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું. તો જનરલી આ બધા ઇન્સ્ટિટ્યુશન્સ છે કયા યરમાં ડેવલપ થયા હતા, શું પર્સન્ટેજ છે, શું લિમિટેશન્સ છે, અને વોટ ઇઝ ધ વર્ક. સો દેટ ઇઝ જનરલી યુ હેવ ટુ મગ ઇટ અપ. So this was all about venture capital, right? So thank you, dear students.